શું તમે પણ ઘરે સ્લીપ સ્ટડી કરાવવા માંગો છો? તો હું ડૉક્ટર મિહિર લઈને આવી રહ્યો છું રેસ્મેડ એપનિયર લિંક એર સ્લીપ સ્ટડી મશીન ફોર હોમ સ્લીપ સ્ટડી ટેસ્ટ. તો ચાલો આજે આપણે જાણીશું મશીન વિશે. રેસ્મેડ એપનિયર લિંક એર મશીન 4 લાઇટ આવશે. આ લાઇટ ઇન્ડિકેટ કરશે ફોર ધ પલ્સ. નીચેવાળી આ લાઇટ ઇન્ડિકેટ કરશે મેઇન લાઇટ છે જે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશનમાં વર્ક કરશે. આના પરથી આપણો સ્લીપ સ્ટડીનો ગ્રાફ રેડી થશે. આ લાઇટ ઇન્ડિકેટ કરશે ટેસ્ટ કમ્પ્લીટ છે કે ઇનકમ્પ્લીટ છે. નીચેવાળી લાઇટ ફોર ધ ઓક્સિજન. આ રીતે સ્લીપ સ્ટડીનું મશીન સેટ થઈ ગયું છે ફોર હોમ સ્લીપ સ્ટડી ટેસ્ટ. 2 સેકન્ડ પ્રેસ કરીશું. મશીન ઓન. ફરી 2 સેકન્ડ પ્રેસ કરીશું. ટેસ્ટ કમ્પ્લીટ છે એની લાઇટ ઇન્ડિકેટ કરશે.